હેલો ફ્રેન્ડ્સ, ગૌરી વ્રત અને જયા પાર્વતીના વ્રત શરૂ થઈ રહ્યા છે. તો અમારા વ્યુઅર્સની ડિમાન્ડ પર વ્રત માટેની સ્પેશિયલ 5 દિવસની અલગ અલગ થાળીની રેસીપી અમે બતાવશું. તો આજે વ્રતના પહેલા દિવસની થાળીથી બનાવવાની શરૂ કરીએ. શરૂઆત આપણે લોટ બાંધવાથી કરશું. જેના માટે મેં 1 વાટકી અંદાજિત 100 ગ્રામ ઘઉંનો રોટલી માટેનો લોટ હોય ને તે એક પોળા વાસણમાં લીધો છે. જેમાં 1 ચમચી તેલ ઉમેરશું. ત્યાર પછી તેલને લોટમાં એકદમ સરસ મિક્સ કરશું. વ્રતના 5 દિવસ મોળું ખાવાનું હોય છે, માટે અહીં મીઠું નહીં ઉમેરતા મોળી પૂરીનો જ લોટ બાંધવાનો છે. હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ લોટ બાંધવાનો. વ્રતમાં આમ તો ફરાળ ખાવાનું હોય છે, પણ બપોરે એકટાણું કરાય છે. સાથે કોઈ પણ એક અનાજનો ઉપયોગ થાય છે, તો આપણે અહીં ઘઉંનો ઉપયોગ કર્યો છે. ધીમે ધીમે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ કઠણ લોટ બંધાઈ ગયો છે. તો અડધી ચમચી તેલ ઉમેરી લોટ મસળી લેવાનો છે. હવે ઢાંકણ ઢાંકી લોટને કૂણવવા માટે રાખશું. હવે અહીં મેં એક મોટી સાઈઝનું બટેટું લીધું છે. તો બટેટાને પાણીથી ધોઈ ચોખ્ખું કર્યા પછી તેની છાલ ઉખેડી લેવાની છે. બટેટાને જોઈ ઘણા કહેશે કે વ્રતમાં બટેટા ના ખવાય, પણ એવું નથી. ગુજરાત બાજુ વ્રતમાં બટેટાનો ઉપયોગ નથી થતો, જ્યારે કાઠિયાવાડ બાજુ વ્રતમાં પણ બટેટા ખવાય છે. હવે બટેટાની છાલ નીકળી ગઈ છે. તો આ રીતે બટેટાના નાના ટુકડામાં સમારી લેવાના છે. અલગ અલગ પ્રદેશમાં વ્રતમાં અલગ અલગ વસ્તુનો ઉપયોગ થતો હોય છે. આજે મેં અહીં બટેટાની વાનગી બનાવી છે, પણ આવતીકાલની ડીશમાં બટેટાના ઉપયોગ કર્યા વગરની પણ વાનગી બતાવીશ, જેથી બધાને અનુકૂળ આવે. હવે બટેટાના નાના નાના ટુકડા થઈ ગયા છે. તો ગેસની લો ફ્લેમ પર કુકરમાં 3 ચમચી જેટલું તેલ ઉમેરી અને ગરમ કરવા માટે રાખીશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે તેમાં અડધી ચમચી જીરું ઉમેરશું. સાથે 1 લીલા મરચાંના નાના ટુકડા ઉમેરી દેવાના છે. હવે બંનેને હલાવી તેલમાં મિક્સ કરશું. તુરંત જ તેમાં બટેટાના ટુકડા ઉમેરી દેવાના છે. આજે આપણે કુકરમાં સૂકી ભાજી બનાવીએ છીએ. બાફેલા બટેટાની સૂકી ભાજી કરતાં આ સૂકી ભાજી ખૂબ જ મીઠાશવાળી બને છે. બટેટા ઉમેરાઈ જાય એટલે તેમાં અડધી ચમચી મરી પાવડર ઉમેરવાનો છે. બસ હવે તુરંત જ મરી પાવડરને બટેટામાં મિક્સ કરવાનો છે. મિક્સ થઈ જાય એટલે અહીં મીડિયમ સાઇઝનો મેં ચમચો બધું મિક્સ કરવા લીધો હતો. તો એ જ 2 ચમચા પાણી ભરી અને આ શાકમાં ઉમેરી દેવાનું છે. ટીસ્પૂન પ્રમાણે ગણશું ને તો ફક્ત 3 ટીસ્પૂન પાણી ઉમેર્યું છે. એક વખત હલાવી અને મિક્સ કરશું. આટલું ઓછું પાણી ઉમેરવાથી બટેટા સરસ ચડી જાય છે અને એકદમ છૂટા અને મીઠાશવાળી સૂકી ભાજી બને છે. હવે કુકરનું ઢાંકણ ઢાંકી ગેસની લો ફ્લેમ પર કુકરમાં ફક્ત 2 જ સીટી કરવાની છે. પૂરી સૂકી ભાજી સાથે કંઈક મીઠું મીઠું તો જોઈએ, માટે આજે આપણે ખીર બનાવશું. જેના માટે મેં અહીં એક મીડિયમ સાઇઝની દૂધીમાંથી અડધાથી થોડી ઓછી દૂધી લીધી છે. હવે દૂધીની છાલ આ રીતે કાઢી લઈશું. આજે આપણે દૂધીની ખીર બનાવવાની છે, જે સ્વાદે મીઠી અને ખૂબ જ ઠંડી હોય છે. દૂધીની છાલ નીકળી ગઈ છે, તો આ રીતે દૂધીને મીડિયમ સાઇઝની ખમણી વડે ખમણ કરી લઈશું. દૂધીની ખીર બનાવીએ ને ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જ્યારે ખીર બનાવવાની હોય ને તેના 5 મિનિટ પહેલાં જ દૂધીનું ખમણ કરવું, જેથી તે કાળું ના પડે. જો વહેલું દૂધીનું ખમણ કરી અને રાખી દેશો ને તો દૂધીનું ખમણ છે ને તે કાળું પડી જશે અને દૂધીની ખીર પણ બગડશે. હવે દૂધીનું ખમણ બની ગયું છે, તો જરા પણ સમય બગાડ્યા વગર આપણે એક જાડા તળિયાવાળા વાસણને ગેસની લો ફ્લેમ પર રાખી તેમાં 2 ચમચી ચોખ્ખું ઘી ઉમેરી દેવાનું છે. ઘી ગરમ થવા લાગ્યું છે તો તેની સાથે ખમણેલી દૂધી પણ તેમાં ઉમેરી દેવાની છે. ગેસના ધીમા તાપે જ આ રીતે દૂધીને સતત હલાવતા જઈ ઘીમાં શેકવાની છે. દૂધીમાં પાણીનું પ્રમાણ ખૂબ જ હોય છે. જેમ જેમ દૂધીનું ખમણ શેકાતું જશે તેમ દૂધીમાંથી પહેલાં થોડું પાણી છૂટું પડતું જશે. પછી આ પાણી બળતું જશે અને ઘીમાં દૂધી શેકાવાની સુગંધ આવવા લાગશે. આશરે 2 થી 3 મિનિટ સુધી સતત હલાવી અને શેકાતા દૂધીમાંથી પાણીનો ભાગ બળી જાય છે અને ખમણ એકબીજાથી છૂટું પડતું જાય છે. હાથ વડે ખમણને ચેક કરતાં તે આરામથી ટુકડા પણ થઈ જાય છે. તો બસ ખીર માટે જોઈએ ને તેવી દૂધીનું ખમણ શેકાઈ ગયું છે. તો હવે તેમાં 1.5 ગ્લાસ જેટલું દૂધ ઉમેરી દેવાનું છે. દૂધ ઉમેરતા જ દૂધીમાં રહેલું ઘી તુરંત જ ઉપર આવી જાય છે. હવે બધું જ એક વખત મિક્સ કરશું અને કઢાઈને ઢાંકણ ઢાંકી લો ફ્લેમ પર ખીરને ઉકળવા માટે રાખીશું, જેથી દૂધી છે ને તે દૂધમાં એકદમ સરસ બફાઈ જાય. બીજી સાઈડ સૂકી ભાજીના કુકરમાં 2 સીટી થઈ ગઈ છે. તો કુકર ખોલી અને શાક ચેક કરશું. જુઓ, એકદમ માપનું પાણી ઉમેર્યું હોવાથી બટેટાના આખા ટુકડા રહ્યા છે અને બટેટાના ટુકડાને પ્રેસ કરતાં તે એકદમ સરસ ચડી પણ ગયા છે. હવે તેમાં 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેર્યો છે, પણ કેમેરાનું બટન હું ઓન કરતાં ભૂલી ગઈ તો રેકોર્ડિંગ નથી થયું. હવે ગેસ ઓન કરી લીંબુનો રસ અને ખાંડને સૂકી ભાજીમાં હલાવી અને મિક્સ કરશું. સૂકી ભાજીનું શાક બની અને તૈયાર છે, તો તેને ઢાંકી અને રાખી દઈશું. બીજી સાઈડ દૂધીની ખીરને હલાવી અને મિક્સ કરશું.
અહીં દૂધમાં દૂધીનું ખમણ સરસ બફાઈ ગયું છે. તો હવે આ ઉકળતી ખીરમાં 2 ચમચી ખાંડ ઉમેરશું અને તેની સાથે જ 2 ચમચી કન્ડેન્સ મિલ્ક ઉમેરશું. અહીં કન્ડેન્સ મિલ્કના બદલે દૂધની મલાઈ કે માવો પણ ઉમેરી શકાય છે, જેથી ખીર છે તે થોડી ઘાટી થાય છે અને ખાવામાં એકદમ મજા આવે છે. હવે 1 થી 2 મિનિટ જ ખીરને હલાવી અને ઉકાળતા ખીર ઘાટી થઈ ગઈ છે. તો મેં અહીં બદામની સ્લાઇસ કરી અને રાખી હતી, તો તે ઉમેરી દઈશું અને હલાવી મિક્સ કરશું. અહીં જુઓ, હવે દૂધીની ખીર ઘાટી થઈ એકદમ સરસ બની ગઈ છે. તો તેને ઢાંકણ ઢાંકી અને ગેસ બંધ કરી દઈશું. બીજી સાઈડ પૂરીનો લોટ પણ એકદમ સરસ કૂણવાઈ ગયો છે. તો પૂરીના લોટને હાથમાં લઈ થોડોક મસળી લઈશું. લોટ મસળાઈ જાય પછી પાટલી ઉપર લોટને લઈ અને રોલ બનાવી લેવાનો છે. બનેલા રોલના ચપ્પુ વડે એક સરખા ટુકડા કરી લેવાના, જેથી એક સરખી પૂરી બને. બધા ટુકડા થઈ જાય એટલે પછી પૂરીના નાના નાના લુવા તૈયાર કરી લેવાના છે. હવે તૈયાર કરેલા પૂરીના લુવામાંથી આ રીતે નાની નાની પૂરીઓ વણી અને તૈયાર કરી લેવાની છે. ધીમે ધીમે 5 થી 6 પૂરી વણાઈ ગઈ છે. પૂરી વણ્યા પહેલા મેં ગેસની લો ફ્લેમ પર પૂરી તળવા માટે તેલ ગરમ કરવા માટે રાખ્યું હતું. તો તેલની ફ્લેમ લોમાંથી પૂરી તળવા માટે મીડિયમ ટુ હાઈ કરી દઈશું અને વણેલી પૂરીઓને આ રીતે તેલમાં ઉમેરતા જઈશું. તેલમાં ઉમેરતા જ પૂરીઓ ફૂલી અને ઉપર આવવા લાગે છે. તો સાઈડ ચેન્જ કરતા જઈ પૂરીને ગોલ્ડન બ્રાઉન તળી લેવાની છે. પૂરી તળાઈ ગઈ છે, તો હવે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. ગરમા ગરમ પૂરી મીઠી મીઠી દૂધીની ખીર અને બટેટાની મોળી સૂકી ભાજી સાથે પીરસશું. ગૌરી વ્રતમાં કે જયા પાર્વતી વ્રતમાં બપોરે એકટાણામાં આ બનાવીને દીકરીઓને આપીએ ને તો તેનું પેટ પણ ભરાય અને તીખા મીઠા સ્વાદ સાથે તેને ભાવે પણ ખરું. તો ફ્રેન્ડ્સ, ગૌરી વ્રત અને જયા પાર્વતીના વ્રતની આ પહેલા દિવસની થાળી કેવી લાગી તે જરૂરથી કહેજો. આવતીકાલે આવી જ અલગ વ્રત માટેની મોળી થાળીની રેસીપી સાથે ફરી મળશું. ત્યાં સુધી આવજો.